ગુડ મોર્નિંગ ઓલ. સો આપણે પ્રીવિયસ લેક્ચરમાં આપણે જોયું હતું કે ભાઈ ડિટેલ સ્ટડી અને લોકેશન સર્વેમાં કઈ કઈ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની, બરાબર. પછી તમે જે સોઇલ કેરેક્ટરિસ્ટિક છે, બરાબર, તો એના ટેસ્ટ કઈ રીતે કરવાના, સોઇલ ટેસ્ટ કઈ રીતે કરવાના, બરાબર. ડિટેલ જો અલાઇમેન્ટ છે તો એને પ્લાન, તો એ જે પ્લાન ઉપર જે તમારું છે પેપર ઉપર જે તમારું અલાઇમેન્ટ ફિક્સ થયેલું છે, તો એને તમારે એક્ચ્યુઅલ ફિલ્ડ ઉપર કેવી રીતે ટ્રાન્સફર કરવાનું વિથ ધ હેલ્પ ઓફ ધ થિયરી લાઇન, બરાબર. પછી ડ્રોઈંગ્સ કયા કયા સબમિટ કરવાના, એ બધું જ આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું. સો આ લેક્ચરમાં આપણે ચાલુ કરીએ છીએ એસ્ટિમેટ્સ. ધ પ્રોજેક્ટ એસ્ટિમેટ શુડ કન્સિસ્ટ ઓફ ધ જનરલ એબસ્ટ્રેક ઓફ ધ કોસ્ટ એન્ડ ડિટેલ એસ્ટિમેટ ફોર ઈચ મેજર હેડ. ઇફ ધ પ્રોજેક્ટ વર્ક ઇઝ પ્રપોઝ ટુ બી એક્ઝિક્યુટેડ ઇન સ્ટેજ, ધ એસ્ટિમેટ શુડ બી પ્રિપેર્ડ ફોર ધ ઈચ સ્ટેજ સેપરેટલી, બરાબર. હવે એસ્ટિમેટ એટલે શું? કોઈ હાઈવેનું ડિઝાઇન કરવાનું છે, બરાબર, તો એમાં કેટલો ખર્ચો જશે, તો એ ખર્ચાનું આપણે જે સર્વેયું કાઢીએ, બરાબર, તો એને કહેવાય તમારું એસ્ટિમેટ, કે ભાઈ કેટલો આપણો ટોટલ આનો પ્રોજેક્ટ એસ્ટિમેશન કેટલું થશે, બરાબર. હવે એમાં મોસ્ટલી બધી જ વસ્તુઓ એક આવી જાય કે ભાઈ પર્ટિક્યુલર કયું મટીરિયલ તમે યુઝ કરશો, કયું અલાઇમેન્ટ કેવું છે, તો એમાં અર્થવર્ક કેટલું જશે, કટિંગનો કોસ્ટ કેટલો આવશે, ફિલિંગનો કોસ્ટ કેટલો આવશે, બરાબર. એ બધી જ વસ્તુઓનો તમારે એક ડિટેલ એસ્ટિમેટ બનાવી અને એક રિપોર્ટમાં તમારે શો કરવું પડે, બરાબર. અને ઇફ જો તમારો પર્ટિક્યુલર પ્રોજેક્ટ એ સ્ટેજ વાઇઝ થતો હોય, તો એને દરેક સ્ટેજના સેપરેટ એસ્ટિમેટ તમારે આપવા પડે, બરાબર. સો એ છે એસ્ટિમેટ, એના પછી છે પ્રોજેક્ટ રિપોર્ટ, બરાબર. હવે વોટ ઇઝ અ પ્રોજેક્ટ રિપોર્ટ, બરાબર. જનરલી તમે કોઈ વખતે સાંભળ્યું હશે કે ડીપીઆર તમને મળ્યો, બરાબર. લાઈક કોઈ બી આપણે સિસ્ટમ ગવર્મેન્ટ ડેવલપ કરતી હોય તો એ વખતે એક ડીપીઆર બને, બરાબર. લાઈક આપણે મેટ્રોની વાત કરીએ તો મેટ્રોનો ડીપીઆર, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ, બરાબર. ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં કઈ કઈ વસ્તુઓ અવેલેબલ હોય, બરાબર, કે એક તો તમારી જનરલ બધી વસ્તુ એસ્ટિમેટ હોય, એના ક્રાઇટેરિયા હોય, બરાબર. પછી કઈ રીતે આ વર્ક કરશે, એના શું ગાઈડલાઇન્સ છે, એના શું પ્રિન્સિપલ્સ છે, બરાબર. એ બધું જ તમારે ડીપીઆરમાં ઇન્ક્લુડેડ કરીને આપવું પડે, બરાબર. તો ધ પ્રોજેક્ટ રિપોર્ટ ફોર્મ્સ એન ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ ધ પ્રોજેક્ટ ડોક્યુમેન્ટ. ઇટ શુડ કન્ટેન ધ ઇન્ફોર્મેશન સચ એઝ જનરલ ડિટેલ ઓફ ધ પ્રોજેક્ટ એન્ડ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ, બરાબર. કે ભાઈ તમારો જનરલ ડિટેલ્સ શું છે પ્રોજેક્ટની, કે આ તમે હાઈવે બનાવી રહ્યો છે તો એની ડિટેલ્સ શું છે, કેવો હાઈવે છે, કયા કયા સિટીની વચ્ચે જોઈન થશે, બરાબર, કયા સિટીમાંથી પાસ થશે, કયા કોણ કોણ લોકો એનો યુઝ કરશે, અને એનું ઇમ્પોર્ટન્સ શું છે, કે ભાઈ આ હાઈવે બનાવીશું તો એનાથી આપણને શું ફાયદો થશે, બરાબર. તો એક તો જનરલ ડિટેલ ઓફ ધ પ્રોજેક્ટ એન્ડ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ, ફીચર્સ ઓફ ધ રોડ ઇન્ક્લુડિંગ સિલેક્શન ઓફ ધ રોડ, અલાઇમેન્ટ, ટ્રાફિક એક્સેટ્રા, બરાબર. કે ભાઈ આજે આપણે અલાઇનમેન્ટ ફિક્સ કર્યું છે તો એનો કેમ કેમ આ જ અલાઇનમેન્ટ ફિક્સ કર્યું, તો તમારે નંબર ઓફ ઓલ્ટરનેટિવ્સ બતાવવા પડે કે અમે ભાઈ મેપ સ્ટડી, રિકન્સ્ટ્રક્શન સર્વેઝ અને પ્રિલિમિનરી સર્વે અને ડિટેલ સર્વેમાં બધું ઓપ્ટેન કર્યું, અને એના પછી અમને લાગે છે કે ભાઈ વિથ ધ ટ્રાફિક એનાલિસિસ અને એના બધા પરથી અમને લાગે છે કે ભાઈ આ જે અલાઇનમેન્ટ છે તો એ સૌથી ફિઝિબલ છે ઇકોનોમિક એઝ વેલ એઝ સોશિયલી, બરાબર. હવે આમાં ટોટલ બે બજેટ આવે, ઇકોનોમિકલ ઇકોનોમિક એન્ડ સોશિયલ વાયેબલ એઝ વેલ એઝ ફાઇનાન્શિયલ વાયેબલ, બરાબર. હવે જે ડીપીઆર જે છે એમાં આ બે વસ્તુ ઇન્ક્લુડ કરવી પડે. હવે વોટ ઇઝ ઇકોનોમી એન્ડ સોશિયલ, બરાબર. ઇકોનોમી એટલે કે પર્ટિક્યુલર આ સિસ્ટમ બની ગયા પછી, બરાબર, કે એમાંથી તમને કઈ કે જેવી જનરલ પીપલ છે એને કઈ રીતે હેલ્પફુલ થશે આ, બરાબર. તો એ થઈ તમારી ઇકોનોમી અને સોશિયલ વાયેબલ, અને સેકન્ડ છે તમારું ફાઇનાન્શિયલ. ફાઇનાન્શિયલ એટલે કે હાઈવે બની નાખું છું એમાંથી આપણને કેટલું રેવન્યુ જનરેટ થશે, તો એ ટાઈપના જે બી કેલ્ક્યુલેશન હોય એ બધું આવે તમારું ફાઇનાન્શિયલ એસ્ટિમેટમાં, બરાબર. ફીચર્સ ઓફ ધ રોડ ઇન્ક્લુડિંગ સિલેક્શન ઓફ ધ રૂટ, અલાઇનમેન્ટ, ટ્રાફિક એક્સેટ્રા, રોડ ડિઝાઇન એન્ડ સ્પેસિફિકેશન, કે ભાઈ પર્ટિક્યુલર તમે જે બી રોડ બનાવશો એનો ક્રોસ સેક્શન કેવો છે, એનો સ્લોપ કેવો રાખશો, એમ્બેકમેન્ટ્સ ડિઝાઇન કરવી પડે તો એમ્બેકમેન્ટનો સ્લોપ કેટલો હશે, બરાબર. પછી કેમ્બર તમારે પ્રોવાઈડ કરો કે ડિવાઈડર વચ્ચે પ્રોવાઈડ કરો તો એનો સ્લોપ શું હશે, કે એમાં કયું મટીરિયલ યુઝ કરશો, એની થિકનેસ શું હશે, બધું જ, બરાબર. એ આવે તમારું રોડ ડિઝાઇન એન્ડ ઇટ સ્પેસિફિકેશન. હવે રોડ ડિઝાઇનમાં બીજી વસ્તુ બી આવે કે અંદર હોરિઝોન્ટલ કર્વ છે કે વર્ટિકલ કર્વ છે, બરાબર. પછી બ્રિજિસ છે, અંડરપાસ છે, એ હાઈવેમાં જેટલી બી વસ્તુ ઈચ એન્ડ એવરી વસ્તુ તમારા અંદર મેન્શન કરવી પડે.
એના પછી છે ડ્રેનેજ ફેસિલિટી એન્ડ ધ ક્રોસ ડ્રેનેજ સ્ટ્રક્ચર. ભાઈ આ હાઈવે આપણે છેક છેકથી છેક ડિઝાઇન કરીએ બરાબર, તો એમાં ડ્રેનેજ ફેસિલિટી કઈ રીતે પ્રોવાઈડ કરીશું? જેમ કે એમ્બેકમેન્ટ ડિઝાઇન કર્યું, તો એમ્બેકમેન્ટમાં આપણે ડ્રેનેજ ફેસિલિટી કેવી રીતે આપીશું? અને ક્રોસ ડ્રેનેજ સ્ટ્રક્ચર કે ભાઈ નીચેથી કોઈક વખત સીવર પાઇપલાઇન જતી હોય ઓર ગેસ પાઇપલાઇન જતી હોય કે ગમે તે રિવર પાસ થતી હોય બરાબર, તો એ વખતે તમે કઈ રીતે ધ્યાન રાખશો એ બધું જ તમારે પ્રોજેક્ટ રિપોર્ટમાં અંદર ઇન્ક્લુડ કરવું પડે. એના પછી છે મટીરિયલ, લેબર અને ઇક્વિપમેન્ટ્સ. બરાબર, મટીરિયલ એટલે તમે હાઈવે કન્સ્ટ્રક્ટ કરશો તો કયા કયા ટાઈપના મટીરિયલ વાપરશો, લાઈક બિટ્યુમિનસ છે તો કયા ગ્રેડનો બિટ્યુમિન વાપરશો બરાબર, એની થિકનેસ શું રાખશો બરાબર. પછી ઇફ તમે પ્રોપર રેઇનફો કોન્ક્રીટ રોડ કરો છો કાં તો પ્રોપર રેઇનફોર્સમેન્ટ પ્રોવાઈડ કરો છો તો રેઇનફોર્સ બારની સાઇઝ કેટલી હશે, એમાં કઈ રીતે તમે એને ટાઈ કરશો બરાબર, એ બધી ઈચ એન્ડ એવરી મટીરિયલની વસ્તુ તમારા અંદર ઇન્ક્લુડ કરવું પડે. પ્લસ લેબર, કે આ હાઈવે આખો બનાવવામાં કયા કયા ટાઈપના લેબર્સની જરૂર પડે. આપણને ખબર છે કે બે ટાઈપના લેબર આવે, સ્કિલ લેબર્સ અને અનસ્કિલ લેબર્સ બરાબર. સો સ્કિલ લેબર્સ જે હોય તો એની કેટલી રિક્વાયરમેન્ટ છે અને એને કયા કયા ટાઈમે તમે બોલાવવા પડશે, અને જે અનસ્કિલ લેબર છે એનું એને એ કેટલા જણની રિક્વાયરમેન્ટ છે તમારે બરાબર. અને ઇક્વિપમેન્ટ કે લાઈક કયા કયા ઇક્વિપમેન્ટની જરૂર છે, લાઈક અર્થવર્ક કરવાનું એક્સકેવેશન તો તમારે જેસીબીની જરૂર પડે તો એ કેટલા જરૂર પડશે, કેટલો ટાઈમ તમારે જરૂર પડશે, એ બધી જ વસ્તુ તમારે પ્રોજેક્ટ રિપોર્ટમાં અંદર મેન્શન કરવી પડે બરાબર. એના પછી છે રેટ્સ બરાબર. રેટ્સ એટલે કે ભાઈ જે આ મટીરિયલ આપણે લાયા એ મટીરિયલનો રેટ કેટલો છે. હવે એવરી 2 યર્સ આપણું જે પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ છે એક આઇટમ રેટ બુક આઇટમ રેટ બુકલેટ ઇસ્યુ કરે છે બરાબર, કે જેમાં દરેક વસ્તુના આઇટમ રેટ્સ આપેલા હોય, કે લાઈક સિમેન્ટ છે તો સિમેન્ટનો મિનિમમ ભાવ આ હોય અને મેક્સિમમ ભાવ કંઈક હોય, લાઈક મિનિમમ ભાવ એક્સ વાય છે અને મેક્સિમમ વાય ભાવ વાય ઝેડ છે બરાબર. તો એવી રીતે દરેક મટીરિયલના ભાવ એ લોકો એને નક્કી કરેલા હોય, એ દર 2 વર્ષે એ લોકો ચેન્જ કરે આપણી જે પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટ જે છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો એ બરાબર. હવે એ જે રેટ્સ બુકલેટ છે બરાબર, એના ઉપરથી એક આઇટમ રેટ કેલ્ક્યુલેશન થાય બરાબર, કે તમારે બી જ્યારે એસ્ટિમેશન કરવાનું હોય તો આપણને ખબર પડે કે ભાઈ 10,000 મેટ્રિક ટન આપણે એક્સકેવેશન કરવાનું છે તો એનો ખર્ચો કેટલો થશે, તો એ આપણે આઇટમ રેટ ઉપરથી કહી શકીએ કે ભાઈ જો જેસીબી ચલાવો તો એનો આટલો ખર્ચો થાય, પછી એમાં કયા કયા લેબર્સની જરૂર પડે તો લેબર્સને પર ડે વેગ કેટલા આપવાના બરાબર, લાઈક આપણને ખબર છે કે અત્યારના મજૂરો પર દિવસના 400 રૂપિયા 600 રૂપિયા લે છે બરાબર. તો એ બધું આ બધું આખું પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટ આ ફિક્સ કરીને આપે કે ભાઈ તમારે એમને ડેલી આટલા પૈસા તો આપવાના જ બરાબર. તો એ થયું તમારું રેટ. એના પછી છે કન્સ્ટ્રક્શન પ્રોગ્રામિંગ. કન્સ્ટ્રક્શન પ્રોગ્રામિંગ એટલે એની આખી એક મેથડોલોજી આવે છે, લાઈક પર્ટ છે, સીપીએમ છે, કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ મેનેજમેન્ટ અને પ્રોગ્રામ ઇવોલ્યુશન રિવ્યૂ ટેકનિક્સ બરાબર. તો એ શું એ જે આખી મેથડોલોજી છે એ શેના માટે હેલ્પફુલ છે આપણને, કે ભાઈ જે બી આપણે કન્સ્ટ્રક્શન કરીએ છીએ બરાબર, કે જે કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ કરાવીએ છીએ બરાબર, તો એ પ્રોપર સ્ટેજ બાય સ્ટેજ થઈ રહ્યું છે, તો એના માટે એ લોકો આખું એક મેનેજમેન્ટ મેનેજ મેનેજ કરે આખું અને એના સ્ટેજીસ પાર દે કે ભાઈ પ્રાયોરિટાઇઝ કયું છે, કે ભાઈ આ વર્ક વધારે પ્રાયોરિટાઇઝ છે તો પહેલાં એને કરો પછી પહેલાં બીજા વર્કને કરો બરાબર. તો એ થયું તમારું કન્સ્ટ્રક્શન પ્રોગ્રામિંગ. અને લાસ્ટ છે અધર મિસેલેનિયસ આઇટમ્સ, લાઈક ધ ડાયવર્ઝન રોડ, ટ્રાફિક કંટ્રોલ, રોડ સાઇડ એમિનિટીઝ, રેસ્ટ હાઉસ એક્સેટ્રા બરાબર. કે લાઈક ડાયવર્ઝન રોડ, આપણે કોઈ જગ્યાએ હાઈવે કન્સ્ટ્રક્ટ થાય તો ડાયવર્ઝન આપવા માટે એને જે પેલા પતરા જોઈએ બરાબર, કે બીજો કોઈ ડાયવર્ઝન રોડ આપવો પડશે, તો એ બધું મિસેલેનિયસમાં આવે. ડાયવર્ઝન રોડ્સ, ટ્રાફિક કંટ્રોલ, રોડ સાઇડ એમિનિટીઝ અને રેસ્ટ હાઉસ, કે જે એન્જિનિયર્સ કે જે મેઇન સુપરવાઇઝર છે એમને થોડી વખત રેસ્ટ કરવા માટે જે નાનું કેબિન જેવું બની આપે તો એનો કોસ્ટ કેટલો થશે બરાબર. તો એ બધી જ વસ્તુ તમારે પ્રોજેક્ટ રિપોર્ટમાં અંદર ઇન્ક્લુડ કરીને રાખવી પડે બરાબર. એના પછી છે હાઈવે પ્રોજેક્ટ બરાબર. ઇન અ ન્યૂ હાઈવે પ્રોજેક્ટ ધ એન્જિનિયર હેઝ ટુ પ્લાન, ડિઝાઇન એન્ડ કન્સ્ટ્રક્ટ આઈધર અ નેટવર્ક ઓફ અ ન્યૂ રોડ ઓર અ રોડ લિંક. દેર આર ઓલ્સો પ્રોજેક્ટ રિક્વાયરિંગ રીડિઝાઇન એન્ડ રીઅલાઇનમેન્ટ ઓફ ધ એક્ઝિસ્ટિંગ રોડ્સ ઓફ ધ અપગ્રેડિંગ ધ જીઓમેટ્રિક ડિઝાઇન સ્ટાન્ડર્ડ. Once a highway is constructed, a development takes place along the adjoining land and the subsequent changes in alignment or improvement in the geometric standards become very difficult. A badly aligned highway is not only a source of the potential traffic hazard, but a cause of considerable increase in the transportation cost and the strain on the driver and the passenger. Therefore, proper investigation and the planning are the most important in the road project
keeping in a view the present day need as well as the future development of the region. New highway project. The new highway project work may be divided into the following stages: selection of the routes, finalization of the highway alignment and the geometric design details, collection of materials and testing of the subgrade soil and other construction material, mixed design of the pavement materials and the design detail of the pavement layers, and the construction of the stage including the quality control. બરાબર, હવે જે ભી ન્યુ હાઈવે પ્રોજેક્ટ છે બરાબર, તો એમાં ટોટલ કેટલા સ્ટેજીસ છે? આપણે સિલેક્શન ઓફ ધ રૂટ, મટીરિયલ એન્ડ ડિઝાઇન, કન્સ્ટ્રક્શન, બરાબર આટલા સ્ટેજીસ છે. તો આપણે આને આખું વાંચતો નથી, આપણે ઇન ડિટેલ આપણે થોડું ડિસ્કસ કરી લઈએ કે ભાઈ રૂટ સિલેક્શનમાં તમને ખબર છે કે આપણે જે હાઈવે અલાઇનમેન્ટના ટોટલ ચાર વસ્તુ આપણે જોઈએ, બરાબર, કે કોઈ બી ગુડ અલાઇનમેન્ટની રિક્વાયરમેન્ટ શું છે. તો સેફ, ઇઝી, રિલાયબલ અને અરે શોર્ટ, સેફ, ઇઝી એન્ડ ઇકોનોમિકલ, બરાબર, સોરી રિલાયબલ બી આવે, પણ એ અધર ફેક્ટર્સ છે. જે મેઇન ચાર ફેક્ટર્સ છે, શોર્ટ, સેફ, ઇઝી એન્ડ ઇકોનોમિકલ. સો હવે તમને ખબર છે કે વોટ ઇઝ અ શોર્ટ, વોટ ઇઝ અ સેફ, વોટ ઇઝ અ ઇઝી એન્ડ ઇકોનોમિકલ. તો તમે જ્યારે રૂટ સિલેક્ટ કરો છો, બરાબર, તો એ વખતે તમારે આ જે પ્રિન્સિપલ છે આપણો ગાઈડિંગ ગવર્નિંગ પ્રિન્સિપલ, કે ભાઈ જ્યારે બી તમારે કન્સ્ટ્રક્ટ કરવાનું છે, બરાબર, તો એ વખતે તમારે આ ચાર પેરામીટર્સને ધ્યાનમાં રાખવાના કે ભાઈ તમારું જે બી હાઈવે ઓર રૂટ સિલેક્શન છે એ શોર્ટ હોવું જોઈએ, સેફ હોવું જોઈએ, ઇઝી હોવું જોઈએ અને ઇકોનોમિકલ હોવું જોઈએ, બરાબર. તો એ થયું તમારું રૂટ સિલેક્શન. એના પછી છે મટીરિયલ એન્ડ ડિઝાઇન. મટીરિયલ એન્ડ ડિઝાઇન, બરાબર, કે ભાઈ તમારે ડિઝાઇન કરતા હો, તમે પ્લાનિંગ કરતા હો, ડિઝાઇન સોરી પ્લાનિંગ કરતા હો, તો એ વખતે જે બી મટીરિયલ રિક્વાયરમેન્ટ છે કે કયા ટાઈપની મટીરિયલની જરૂર પડશે આપણને, લાઈક લાઈક આપણે સોઇલ કેરેક્ટરિસ્ટિક આપણે ફાઇન્ડ કરીએ છીએ, બરાબર, કે આપણા હાઈવેની સોઇલ આ ટાઈપની છે, તો એના અકોર્ડિંગ એના મટીરિયલ સિલેક્શન થાય. કે આપણને ખબર કે જો ભાઈ સોઇલ ક્લેઈ સોઇલ હોય તો આપણે થોડા અમુક મટીરિયલ ઓર સોઇલ સ્ટેબિલાઇઝેશન ટેકનિક કરવી પડે, ઓર લૂઝ સેન્ડી સોઇલ હોય તો એની આપણે એક સોઇલ સ્ટેબિલાઇઝેશન કરવી પડે, બરાબર. તો એ બધું તમારે આવે મટીરિયલ એન્ડ ડિઝાઇન. સેકન્ડલી ડિઝાઇનમાં એ આવે કે ભાઈ જો કઈ રીતનું તમારું ટ્રાફિક પેરામીટર્સ, બરાબર, કઈ ટાઈપનું ટ્રાફિક ઓપરેશન કઈ ટાઈપનું છે, બરાબર, એ બધા જ ઉપરથી તમને એક્ઝેક્ટલી ખબર પડે કે ભાઈ તમારે કઈ ટાઈપની ડિઝાઇન આપવાની છે. હવે જે હાઈવે જીઓમેટ્રિક ડિઝાઇન જે છે, બરાબર, કે લાઈક કર્વ્સ કેવા આપવા, સુપર એલિવેશન કેવી રીતે આપવું, એ બધું જ આપણે નેક્સ્ટ ચેપ્ટરમાં ભણીશું, કે ઈચ ડિટેલમાં કે ભાઈ સુપર એલિવેશન તો કેવી રીતે કેલ્ક્યુલેટ કરવું સુપર એલિવેશનને, બરાબર. તો એ બધું જ આવે તમારું મટીરિયલ એન્ડ ડિઝાઇનમાં. એના પછી છે કન્સ્ટ્રક્શન, કે બધું જ ફાઇનલાઇઝ થઈ ગયા પછી, બરાબર, તમે કન્સ્ટ્રક્શનને કેવી રીતે સ્ટાર્ટ કરાવો છો ઓર કેવી રીતે એને મેનેજ કરાવો છો ઓર પ્રાયોરિટાઇઝ કરાવો છો, કે ભાઈ આ પર્ટિક્યુલર સેક્શન, આપણને ખબર છે કે કોઈ બી હાઈવેનું કન્સ્ટ્રક્શન એક મહિનાનું કામ નથી, થોડો વર્ષ બે વર્ષનું મોટું ટેન્યોર હોય છે એનો, બરાબર. તો જ્યારે બી કન્સ્ટ્રક્શન તમે સ્ટાર્ટ કરાવતા હો તો સૌથી પહેલાં તમારે પ્રાયોરિટાઇઝ કરવાની કે ભાઈ આપણે સૌથી મેઇન પ્રાયોરિટીઝ એની કઈ જગ્યાની આપણી મેઇન પ્રાયોરિટી છે, બરાબર. એ નક્કી થઈ ગયા પછી તમે જો પ્રોપર એ ડિરેક્શનમાં એને પ્રાયોરિટાઇઝ કરાવો છો તો એ સૌથી વધારે બેનિફિશિયલ છે, કે તમે એ જલ્દીથી જલ્દી બની બી જાય અને એને આજુબાજુના જે એરિયા છે એને એટલી પ્રોબ્લેમ બી ના પડે. લાઈક એક એક્ઝામ્પલ આપો કે આપણે અમદાવાદથી બરોડાની વચ્ચે કોઈની હાઈવે ડિઝાઇન કરતા હોઈએ, બરાબર, તો સૌથી પહેલું કામ આપણે શું કરીએ કે ભાઈ અમદાવાદ સાઈડ કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ કરીએ, કારણ કે આપણને ખબર છે કે જેમ જેટલું મોડું કરીશું તો એટલું એ જે કન્સ્ટ્રક્શન પીરિયડ જેટલો વધારે લેશે એટલું એ જે સરાઉન્ડિંગ પીપલ જે છે અમદાવાદના એ બધાને એટલી બધી પ્રોબ્લેમ થાય. લાઈક આપણને ખબર છે કે બ્રિજનું કન્સ્ટ્રક્શન આપણે કરતા હોઈએ છીએ, બરાબર, તો કેવો ટ્રાફિક જામ થઈ જાય છે. તો સેમ એવી રીતે એ બધું જ વસ્તુ ધ્યાનમાં રાખી તમે કન્સ્ટ્રક્શન જે કરાવો સ્ટાર્ટ, તો એને પ્રાયોરિટાઇઝ પ્રોપર કરાવવાનું, બરાબર. સ્ટેપ્સ ઇન ધ ન્યૂ પ્રોજેક્ટ, આપણને તમને ખબર છે કે મેક્સ સ્ટડી રે કન્સ્ટ્રક્શન આપણે આખું બધું ભણી ગયા છીએ. સો તો અહીંયા તમારું આ જે ચેપ્ટર છે એ પૂરું થાય છે, બરાબર. સેકન્ડ ચેપ્ટર છે તમારું હાઈવે અલાઇનમેન્ટ એન્ડ સર્વે, બરાબર. હવે આમાં કોઈ બી તમને ડાઉટ હોય
તો તમે મને જસ્ટ મેસેજ કરજો, તો આપણે એને સોલ્વ કરી દઈશું પર્ટિક્યુલર આ ચેપ્ટર. તો આપણે અહીંયા બે ચેપ્ટર પૂરા થયા, ઇન્ટ્રોડક્શન ઓફ ધ હાઈવે અને હાઈવે અલાઇનમેન્ટ, બરાબર. ટોટલ આપણે કહી શકીએ આપણે ટોટલ 3 ચેપ્ટર કમ્પ્લીટ થયા. કેવી રીતે કે ફર્સ્ટ જે ચેપ્ટર હતું એ બેઝિક ઇન્ટ્રોડક્શન ઓફ ધ ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ હતી, બરાબર. એના પછી ઇન્ટ્રોડક્શન ઓફ હાઈવે આવી અને હવે આપણું આવ્યું હાઈવે અલાઇનમેન્ટ એન્ડ ધ સર્વે, બરાબર. તો આપણે જે નેક્સ્ટ લેક્ચર જે છે, બરાબર, આજે નવું ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરીશું, હાઈવે જીઓમેટ્રિક ડિઝાઇન, બરાબર. હાઈવે જીઓમેટ્રિક ડિઝાઇન એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, કારણ કે એ 30% ઓફ ધ હાઈવે કવર કરે છે, બરાબર. તેમાંથી 30% જેટલું પૂછાય જાય. સો હવે હવેના જેટલા બી લેક્ચર છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સો એને મિસ ના કરતા, અને જો તમારી જોડે ચોપડી આ બુક ના હોય હાઈવેની, બરાબર, તમારી જોડે ઈ બુક પડી છે તો જસ્ટ તમે મને મેસેજ કરી દોજો, હું તમને શેર કરી દઉં એ બુક, બરાબર. કે જેથી તમે જ્યારે હું લેક્ચર તમે જ્યારે લેક્ચર સાંભળતા હો તો તમે એ બુક તમારી જોડે ઓપન હોય તો તમે એમાંથી જોઈને ટેલી કરી શકો કે ભાઈ ક્યાં આપણે જઈ રહ્યા છીએ, બરાબર. સો સી યુ ઇન ધ નેક્સ્ટ લેક્ચર.